નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12માં વિષય ગુજરાતીની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે ધોરણ 12ની અંદર પાઠ 23 સમતા અને બંધુતાના પથદર્શક આ પાઠની સમજ મેળવીશું. આ પાઠના લેખક છે કિશોર મકવાણા, જેમનો જન્મ 1/6/1967માં થયો હતો અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને સ્વામી વિવેકાનંદના જીવન કવનના તેઓ ઊંડા અભ્યાસી હતા. કર્મઠ પત્રકાર શ્રી કિશોર મકવાણાનો જન્મ ધોળકામાં થયો હતો. તેમણે પ્રાથમિક માધ્યમિક શિક્ષણ વતન ધોળકામાં લીધું, ઉચ્ચ અભ્યાસ અમદાવાદમાં કર્યો. તેમણે ઘણા પુસ્તકો લખવા ઉપરાંત કેટલાક સંપાદનો પણ કર્યા છે. સ્વામી વિવેકાનંદ, સામાજિક ક્રાંતિના મહાનાયક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, સમર નહીં સમરસતા, સ્વાભિમાનના તીર્થસ્થાનો, રમણ મહર્ષિ મળવા જેવા માણસ એ તેમના પુસ્તકો છે. એમની અભ્યાસપૂર્ણ, પ્રમાણભૂત તેમજ સરળ લેખન શૈલીના પરિચાયક છે. એમને અનેક પુરસ્કારો મળ્યા છે. સ્વામી તિલક પુરસ્કાર તેમજ પંડિત પ્રતાપ નારાયણ મિશ્ર સ્મૃતિ પુરસ્કાર એમાં મુખ્ય છે. 20મી સદીના ભારત વર્ષના મહાન રાષ્ટ્રપુરુષો પૈકીના એક તે બાબા મહા આંબેડકર અને જન્મના જયતે શુદ્રહા સંસ્કારત દ્વિજ ઉચ્ચયતે, આ સંસ્કૃત કંડિકાને બાબા સાહેબે સમગ્રપણે પોતાના જીવનમાં ચરિતાર્થ કરી છે. જન્મ ન જાયતે શુદ્રહા, જન્મથી કોઈ માણસ નીચ હોતો નથી, પોતાના સંસ્કારોથી જ એ અને કાર્યોથી જ એ ચડિયાતો બને છે. તો આ સંસ્કૃતની આ જે પંક્તિ છે, આ જે શ્લોક છે, એને બાબા સાહેબે ચરિતાર્થ કરી બતાવ્યો છે અને એ દિશાઓમાં અનેક મોટે મુક્તિના દ્વાર ખોલી આપ્યા છે. કઠોર પુરુષાર્થ, તીવ્ર જિજ્ઞાસા, વેધક વક્તૃત્વ કળા એ બંધારણ ઘડવૈયા બાબા સાહેબની અપ્રતિમ વિશેષતાઓ રહી છે. પીડિત શોષિત માનવ જાતના ચિત્કારમાંથી જન્મેલી અપાર અનુકંપા, સમાજનિષ્ઠા અને રાષ્ટ્રનિષ્ઠાના ત્રિવેણીથી જ બાબા સાહેબને 21મી સદીના ભાવિ નાગરિકો માટે બંધુતા, સમતા અને સમરસતાનો સુયોગ રચીને નિબંધકારે ગુજરાતી પ્રજાને પ્રેમના તાતણે બાંધી આપી છે. બાબા સાહેબના ગુરુભક્તિ, અભ્યાસ નિષ્ઠા અને સત્યાગ્રહો સદીઓ સુધી અવિસ્મરણીય કાર્ય સાધક રહેશે, જે નિશંક છે. હવે આપણે આ પાઠની અંદર જોઈએ કે સમતા બંધુતા અને સમતા બંધુતાના પથદર્શક એ બાબા સાહેબ આંબેડકર છે અને એમના જીવન વિશેની વાત અહીંયા એક ચરિત્ર નિબંધ સ્વરૂપે અહીંયા લેખકે કરી છે. તો બાબા સાહેબ આંબેડકરનું જીવન કેવું હતું અને એમના જે કંઈ પરાક્રમો છે, એમનું જે કંઈ યોગદાન છે, એ યોગદાન કેવી રીતે સમતા અને બંધુતાનો પથદર્શક, રસ્તો બતાવનારું બની રહે છે, તેની વાત આ પાઠની અંદર કરવામાં આવી છે. તો એ પાઠ વિશે આપણે સમજ મેળવીશું. તો આ પાઠની અંદર લેખક બાબા આંબેડકરના જીવન વિશે જે પ્રભાવિત થયા છે અને એમના વિશે જે એમને પસંદ છે એ બાબતોની નોંધ આ પાઠની અંદર કરી છે. તો હવે આ પાઠની સમજ આપણે મેળવીએ. ભારતમાં બ્રિટિશરોનું રાજ હતું. આપણને સૌને ખબર છે કે ભારત દેશ આઝાદ થયો એ પહેલાં અંગ્રેજોનું શાસન ભારત પર હતું અને ઘણા વર્ષોની મહેનત પછી ભારત દેશને આઝાદી પ્રાપ્ત થઈ છે. તો 12 નવેમ્બર 1930ની વાત છે. બ્રિટિશ મુત્સદ્દીઓએ લંડનમાં ગોળમેજી પરિષદ બોલાવી હતી અને આ પરિષદમાં 125 જેટલા ભારતીય નેતાઓ અને ભારતીય સંસ્થાઓના વડા હાજર હતા. ત્યારે ગંભીર મુખમુદ્રા, સુદૃઢ દેહયષ્ટિ, સુઘડ સ્વચ્છ પોશાક અને સતર્ક સતેજ આંખોવાળો એક યુવાન
સમગ્ર પરિષદની કાર્યવાહીનું નિરીક્ષણ પરીક્ષણ કરી રહ્યો હતો. તેની પાસે ડૉક્ટર ઓફ સાયન્સની પદવી હતી. તે પોતાનું ભાષણ આપવા ઊભો થયો. તે શું અને કેવી રીતે બોલશે એના તરફ પરિષદમાં બેઠેલા સૌની નજર હતી અને ભાષણની શરૂઆતમાં જ તેમણે કહ્યું. જે વાત થઈ કે ભારતને આઝાદી અપાવવા માટે એ પહેલાં જે ગોળમેજી પરિષદ બોલાવવામાં આવી હતી ઇંગ્લેન્ડમાં, અને એમાં એ સમયે ગાંધીજીની સાથે બીજા કેટલાક ભારત તરફથી જે સુકાન સંભાળનારા લોકો હતા એ પણ ગાંધીજીની સાથે ગયા હતા. અને ત્યારે અહીંયા જે કેટલાક શબ્દો છે કે મુખ મુદ્રા, દેહયષ્ટિ, સતર્ક સતેજ આંખો, આ તમામ બાબત એ જે વ્યક્તિ માટે કહેવાયેલી છે તે છે બાબા આંબેડકર. અને જે લોકોની પરિસ્થિતિ ગુલામો કરતાંય બદતર છે, બદતર એટલે કે ખરાબ, ગુલામ એટલે કે નોકર સમાનાર્થી શબ્દ છે, ગુલામ એટલે કે નોકર, અને જેમની લોકસંખ્યા ફ્રાન્સના દેશની લોકસંખ્યા જેટલી છે, એવા ભારતમાંના એક પંચમાંશ લોકોની ફરિયાદ હું પરિષદ સામે રજૂ કરું છું. જે યુવાન ભાષણ આપવા ઊભો થયો હતો તેમણે શું કર્યું અને શું કહ્યું આ ભાષણની અંદર લોકોને, એ જે ગોળમેજી પરિષદ હતી એમાં લોકોને સંબોધતા એમણે વાત કરી કે ભારત દેશ છે એ ગુલામ કરતાંય બદતર જિંદગી જીવી રહ્યો છે, અને એના જે કેટલાક લોકો છે એની ફરિયાદ એ આ પરિષદમાં રજૂ કરવાના છે. અને એમાં કેટલાક લોકો એવા હતા જે અસ્પૃશ્યો, એવા અસ્પૃશ્યોની માગણી છે કે ભારતની સરકાર લોકોની, લોકો માટે, લોકો દ્વારા ચલાવાતી હોય, એમાં કોઈ એક વ્યક્તિનું શાસન નહીં, પોતાને મન પડે તેવી વ્યક્તિઓને એ રાજ્ય ગાદી સોંપી દે, સુકાન સંભાળવા આપી દે દેશનું, એવું નહીં, પણ લોકો જ એની નિમણૂક કરે, લોકો પોતાની પસંદગીવાળો અને પોતાને ભરોસાપાત્ર લાગતો એવો જે કેપેબલ માણસ છે, જે સક્ષમ માણસ છે, એ આ દેશનું સુકાન સંભાળે, દેશની જે ભાવના છે નાગરિક તરીકેની, એવી ભાવના એ પોતે સમગ્ર દેશ વતી રજૂ કરે છે. તો ગોળમેજી પરિષદમાં આ યુવાનના આવા શબ્દો સાંભળી અને પરિષદને આંચકો લાગે તે સ્વાભાવિક હતું. પણ બ્રિટિશ શાસન અને ભારતની એ વખતની સાંપ્રત એટલે કે વાસ્તવિક દારૂણ સ્થિતિ વિશે, દારૂણ શબ્દનો અર્થ થાય છે ગરીબ, દયનીય, એવી પરિસ્થિતિ વિશે તેને રોકડા અને જડબાતોડ સવાલો કર્યા. બ્રિટિશ પ્રતિનિધિઓ એકબીજાના મોં જોવા લાગ્યા. ભારતીય પ્રતિનિધિઓમાં ખળભળાટ મચી ગયો, કારણ કે સાથે જનારા જે લોકો હતા એને ખબર નહોતી કે આ યુવાન આવી વાતો કરશે કે આ પ્રકારનું વક્તવ્ય પોતાનું આપશે. પણ એ યુવાનની અંદર જે નિડરતા હતી, એ સાચી નિડરતા, નિર્ભયતા, પણ એની સાથે સાથે વિવેક પણ હતો. તો આ યુવાનની સાચી નિર્ડર, નિર્ભય અને વિવેકપૂર્ણ સ્પષ્ટ વાણીએ સમગ્ર પરિષદ ઉપર એક ઘેરી અસર ઊભી કરી. વિશ્વ મંચ પર એણે કરેલી ટીકામાં માનવ જીવનના મૂળભૂત અધિકારોની મુદ્દાસર રજૂઆત હતી. એમાં સમતા અને બંધુતા માટેનું દર્દ હતું, અનુકંપા હતી, અપીલ હતી, એમાં સાચી રાષ્ટ્રભક્તિ હતી. અને બ્રિટિશ વડાપ્રધાન મેકડોનાલ્ડે પણ આશ્ચર્ય સાથે પરિષદની પૂર્ણાહુતિમાં પોતાના ભાષણમાં યુવાનના એ ભાષણને વક્તૃત્વ કલાનો ઉત્તમ નમૂનો કહ્યો કે ના, ખરેખર આ વ્યક્તિ જે બોલી સાચું બોલી હતી, નિડરતાથી બોલી હતી, પણ સાથે સાથે એમાં વિવેક પણ હતો. સત્યની સાથે જ્યારે વિવેક ભળે ત્યારે એ વાત સૌને ગળે ઉતરતી હોય છે. પરિષદમાં ત્યાં મહારાજાઓની હરોળમાં બેઠેલી એક વ્યક્તિના દેદીપ્યમાન ચહેરા ઉપર ભાષણ સાંભળ્યા પછી અતિ પ્રસન્નતા કળાઈ રહી હતી અને એમની આંખોમાં આનંદના આંસુ હતા. એ હતા મહારાજા, ગુજરાતના હતા. બ્રિટનમાં એમનો બંગલો પણ હતો. પરિષદમાંથી પોતાના નિવાસસ્થાને પાછા ફરતા
એમણે પોતાની રાણીને કહ્યું કે આપણા બધા પ્રયત્નો અને પૈસા સાર્થક થયા. આજે એક મહાન કાર્યથી મળેલી સફળતા જોઈને અને પ્રાપ્ત થયેલા યશથી આનંદ થયો. આમ જેમણે પોતાના ગૌરવ અને આનંદ રાણી આગળ વ્યક્ત કર્યા હતા તે વડોદરાના પ્રજાવત્સલ દેવતત્વ પોષક મહારાજા સૈયાજીરાવ ગાયકવાડ હતા. એ યુવાન તે બીજો કોઈ નહીં પણ ભારતના પ્રખર ન્યાયવિદ, સામાજિક ક્રાંતિના મશાલચી અને બંધારણના ઘડવૈયા કર્મનિષ્ઠ મહામાનવ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર. તો એમણે આ વક્તવ્ય આપ્યું હતું, જે અસ્પૃશ્યની વાત હતી, અસ્પૃશ્ય લોકોની જે પીડા હતી તેણે તેને ગોળ મેજી પરિષદમાં લોકોની સમક્ષ રજૂ કરી હતી. અને પરિણામ સ્વરૂપ તે વિચારે છે કે આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ માટે ભારતની જે આઝાદી છે એ આઝાદીની અંદર આ રીતે લોકો દ્વારા જો ચૂંટાઈને કોઈ વ્યક્તિ આવે તો જ પ્રજાલક્ષી કામ થાય, પ્રજાને સંતોષ મળે, ન્યાય મળે. અને એટલા માટે એણે પોતે આ પ્રકારનું પોતાનું ભાષણ આપ્યું. અને એમના ભાષણથી વડોદરાના જે રાજા છે સૈયાજીરાવ ગાયકવાડ એ ખૂબ જ પ્રસન્ન થયા હતા અને પોતાની રાણી આગળ એના વખાણ કરતાં કહ્યું કે આજે ખરેખર આપણા પૈસા એ સાર્થક થયા છે. સમાજ કે રાષ્ટ્ર સેવા માટે વિદેશ જઈને શ્રેષ્ઠ વિદ્યા પ્રાપ્તિના મનોરથ સેવતા બાબા સાહેબને મહારાજાએ સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર અને જાહેર નાણાતંત્ર માટે અભ્યાસ કરવા શિષ્યવૃત્તિ આપી હતી. આગળના ધોરણની અંદર ગુજરાતીના પાઠ્યપુસ્તકની અંદર બાબા સાહેબ આંબેડકર વિશે પાઠ આવે છે અને આ પાઠ દ્વારા અને આપણા ઇતિહાસના અભ્યાસ દ્વારા આપણને એટલી ખબર છે કે આંબેડકર છે એ બાળપણથી જ ભણવા માટે ખૂબ જ ઉત્સાહી હતા, ખૂબ તેજસ્વી પણ હતા ભણવામાં અને એમને એ સમયગાળામાં ઉચ્ચ અભ્યાસ માટેની સ્કોલરશિપ મળેલી અને વિદેશ જઈને તે બહારની યુનિવર્સિટીમાંથી પણ તે વિદ્યા પ્રાપ્ત કરી શકે એ માટે તમામ સગવડ એ સમયના રાજાએ કરેલી. તો મહારાજા જે સૈયાજીરાવ ગાયકવાડ છે તેમણે બાબા સાહેબ આંબેડકરને વધારે અભ્યાસ માટે નાણાંની મદદ કરતા શિષ્યવૃત્તિ આપી હતી અને એ રીતે એણે મહારાણીને કહ્યું કે આપણા પૈસા છે એ સાર્થક થયા. આમ દીવાથી દીવો પ્રગટ્યાનો મહારાજાને આનંદ હતો કે આપણે થોડી મદદ કરી તો સામે પક્ષે વિદેશ જઈને અભ્યાસ માટે ગયેલા આંબેડકર પણ અભ્યાસ જ કરે છે અને વધારે ઉજ્જવળ કારકિર્દી પ્રાપ્ત કરે છે અને સમાજ માટે, દેશ માટે કામ કરે છે. ડૉક્ટર આંબેડકરના સ્વાધ્યાય અને ચિંતનનો વ્યાપ, એનું ઊંડાણ અમાપ હતા, અમાપ એટલે કે માપી ન શકાય તેવા હતા. વિશ્વકક્ષાના ધુરંધરોને એમણે પુસ્તકો દ્વારા પચાવ્યા હતા. જે વિશ્વના મહાન લોકો છે, મહાન વૈજ્ઞાનિકો છે, સમાજ સેવકો છે એ બધાના પુસ્તકો તેમણે ખૂબ વાંચ્યા હતા. પુસ્તક પ્રત્યેનો પ્રેમ પણ એમનો અનેરો છે એ આગળ આપણે એમના જીવન વિશે જાણતા આપણે જાણ્યું હતું કે માઇલોના માઇલો ચાલીને એ લાઇબ્રેરી જતા પોતાના ઘર ખર્ચમાંથી થોડા થોડા પૈસાઓ બચાવી અને તે સારા પુસ્તકો ખરીદી અને વાંચતા. તો એવા એ વાંચનના શોખીન હતા. તો એમનું જે વાંચન છે એ પ્રકારનું હતું કે વિશ્વના મહાન લોકોને પણ તેમણે પુસ્તકો દ્વારા તેમના વિચારોને એણે ઓળખ્યા છે. અમેરિકાના બંધારણ દ્વારા સમાનતા તેમજ ફ્રેન્ચ ક્રાંતિ દ્વારા માનવ અધિકારના ખ્યાલો વિશ્વમાં વહેતા થઈ ગયા હતા. અબ્રાહમ લિંકને ગુલામી પ્રથા દૂર કરી અને લોકશાહી મૂલ્યોને મૂર્તિમંત કર્યા હતા. કાળા ગોરાના ભેદનો નિર્મૂલ માટે લ્યુથર કિંગ શહીદીને વર્યા હતા. તો ગાંધીજીએ અસ્પૃશ્યતા નિવારણ અને સ્ત્રી સમાનતા માટે જંગ છેડ્યો હતો. ત્યારે માનવ અધિકારો માટે, સમાજ જીવનના રોગોને નિર્મૂળ કરવા માટે એવા સામર્થ્યના રાષ્ટ્રપ્રેમી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની તોલે કોઈ આવી શકે એવું નહોતું. સમતા, બંધુતા
અને ગૌરવપૂર્ણ માનવ જીવનના અધિકારરૂપી પાયાના સિદ્ધાંતો ડૉક્ટર બાબા સાહેબના સઘળા જીવન કાર્યોમાં ચરિતાર્થ થયા છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવનમાં વડોદરાના રાજા સયાજીરાવ ગાયકવાડ પછી બીજા એક મહારાજા પણ આવ્યા, જેમણે તેમના જીવનને વધુ તેજસ્વી બનાવ્યું, અને એ હતા કોલ્હાપુરના મહારાજા શાહુજી મહારાજ. શાહુજી મહારાજ સ્વયં સામાજિક સમાનતાના પ્રખર હિમાયતી હતા. એટલા માટે બાબા સાહેબ જે કાર્ય કરતા હતા અસ્પૃશ્યતા નિવારણનો, તો બાબા સાહેબ આંબેડકરને પ્રથમવાર મહારાજા મળ્યા ત્યારે એમને જોતા જ મહારાજાએ કહેલું કે આ માણસ કંઈક જુદી જ માટીનો બનેલો છે. અને બાબા સાહેબ પરદેશથી ઉચ્ચ શિક્ષણ લઈને ભારત પાછા આવ્યા એ સમાચાર વર્તમાન પત્રોમાં વાંચી ને શાહુજીને ખૂબ સંતોષ અને આનંદ થયો કે ત્યાં ત્યાં નહીં કે વિદેશનો અભ્યાસ કરી ત્યાં જ પોતાનું જીવન ઉજ્જવળ કર્યું એવું નહીં, પણ એ પોતાના ઉચ્ચ શિક્ષણનો લાભ સમાજના લોકોને મળે, પોતાના દેશના લોકોને મળે એ માટે થઈ અને આંબેડકર છે એ આ અર્થશાસ્ત્રનો ને એ બધો અભ્યાસ કરી અને પાછા પોતાના દેશ પાછા ફરે છે. અને એ જાણીને શાહુજીને ખૂબ જ આનંદ થાય છે, ખૂબ સંતોષ થાય છે. અને તે મહારાજા સામે ચાલીને આંબેડકરનું સરનામું શોધીને મુંબઈમાં જ્યાં એ રહેતા હતા તે પરેલ વિસ્તારમાં એને મળવા ગયા. શાહુજી મહારાજે તેમને તમામ પ્રકારની મદદ કરી હતી. મહારાજે ભવિષ્યવાણી કરી હતી કે એક સમયે એ સમગ્ર ભારત વર્ષના નેતા હશે એવું મારો અંતરાત્મા કહે છે. એમને થાય છે કે જે આટલું બધું જ્ઞાન ધરાવે છે અને આટલા સારા વિચારો ધરાવે છે, ચોક્કસ ભારતનું સુકાન આવી વ્યક્તિઓના હાથમાં હોવું જોઈએ. અને એ કહે છે કે એક સમયે તમે ભારતના નેતા હશો એવું મારો હૃદય, એવું મારો આત્મા કહે છે. અને ડૉક્ટર સાહેબ બાબા સાહેબ આંબેડકરના વ્યક્તિત્વ ઘડતરમાં એમના પિતા રામજી સકપાલે આપેલા સંસ્કાર અને શિક્ષકોના સદ્ભાવ મહત્વના રહ્યા. વાંચન સાથેના આ સંસ્કાર વારસો એમના જીવનમાં હંમેશા પ્રમુખ સ્થાને રહ્યો છે. ડૉક્ટર બાબા સાહેબ કહે છે કે અમારો પરિવાર ધનવાન નહોતો, છતાં ઘરનું વાતાવરણ કોઈપણ સાંસ્કૃતિક દ્રષ્ટિએ સંસ્કારી પરિવારને શોભે એવું હતું. કહેવાય છે કે માણસ જન્મે નહીં પણ કર્મે મહાન હોય છે. અહીંયા પણ આપણે જોયું કે બાબા સાહેબનું ઘર ભલે એકદમ નિમ્ન જાતિનું હતું અને એમનો જન્મ પણ ભલે નિમ્ન કુટુંબમાં થયો હોય, પણ એ ઘરના જે સંસ્કારો એવા હતા જે ઉચ્ચ વર્ણના ઘરને પણ શોભાવે, અથવા તો ઉચ્ચ વર્ણના ઘરમાં પણ ના હોઈ શકે એવા સારા સંસ્કારો એમના ઘરમાં હતા. અમારા પિતા અમારા સંસ્કારને બાબતે ખૂબ જ જાગ્રત હતા. ભોજન પહેલાં તેઓ અમને ઘરમાં બેસાડી અમારી પાસે ભજન દોહા શ્લોક ગૌરાવતા. પિતા સંતાનોને ભજન અને કબીરના દોહા ગાતા ત્યારે અમારા ઘરનું વાતાવરણ ખૂબ પવિત્ર બની જતું. અને બાબા સાહેબ મૂકનાયક સામયિકની સૌથી ઉપર સંત તુકારામ મહારાજના ભજનની પંક્તિઓ લખી હતી. એ પછી બહિષ્કૃત ભારત નામનું એક બીજું સામયિક શરૂ કર્યું ત્યારે સંત જ્ઞાનેશ્વરની પંક્તિઓ મૂકી હતી. જાત પાત પૂછે ના કોઈ, હરિકો ભજે સો હરિકા હોય. જે સંસ્કારી છે, જે હરિનો ભક્ત છે, એ બીજા કોઈ માણસને એનું જાતિ વિશે પૂછતો નથી. કોઈ જાતિ ઊંચી નીચી નથી, હરિનું ભજન કરવાનો અધિકાર બધાને છે. આવા કબીરના દોહાઓએ બાબા સાહેબના આત્માને સતત પ્રજ્વલિત રાખ્યું હતું. બાળપણના ગાઢ સંસ્કારોના પુણ્ય પ્રતાપે બીજા ધર્મને આદર આપવાની ઉદારતા તેઓ કેળવી શક્યા હતા. આમ સમતા અને પ્રેમનો પારંપરિક લોકવારસો એમના ઘરમાં સંસ્કાર રૂપે જ મળ્યો હતો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર મુલાયમ હૃદયના, પ્રેમાળ, ભાવુક, નિરાભિમાની અને મધુરતાથી સભર વ્યક્તિત્વના માલિક હતા. દેખાવે કઠોર હતા છતાં
નિકટના માણસો સાથે એમનો વર્તાવ પ્રેમાળ રહેતો અને બાળપણમાં જીવન વ્યવહારમાં અસ્પૃશ્યતાના અનેક કટા અનુભવો થયા છતાં તેમના સંસ્કારો તેમજ દ્રઢ મનોબળને કારણે એમના જીવન વ્યવહારમાં સમતા, બંધુતા અને કરુણા એ પ્રમુખ સ્થાને રહ્યા. 1924નો એક પ્રસંગ છે કે બાબા સાહેબ આંબેડકર પોતાના કાર્યાલયમાં એક વિષય ઉપર લોકો સાથે ચર્ચા કરતા હતા ત્યારે એ જ સમયે એક વયોવૃદ્ધ ગૃહસ્થ લાકડીના સહારે એ કાર્યાલયના દરવાજે આગળ આવીને ઊભો રહે છે. બાબા સાહેબ તો એમને જોતા જ ખુરશીમાંથી ઊભા થઈ ગયા અને જઈને ધીમા સીધા જ વૃદ્ધ પુરુષને પગે લાગ્યા અને પૂછ્યું કે બીજા લોકોને લવાઈ લાગી પણ પેલા આગંતુક લોકો છે આગંતુકે આશીર્વાદ આપતા કહ્યું કે ચિરંજીવી હો. બાબા સાહેબે આંબેડકરે ખૂબ આદર સહિત એમને કાર્યાલયમાં દોરી લાવ્યા. સાથીદારો વૃદ્ધજનોની ઓળખાણ ઈચ્છતા હતા એટલે ડૉક્ટર સાહેબે કહ્યું, મિત્રો આ મારા ગુરુજી છે, એમના હાથ નીચે મેં પ્રાથમિક શિક્ષણ મેળવ્યું હતું. તમે જાણો છો કે મારી અટક તો આંબેડકર હતી, આંબાવડેકર હતી, પણ બાળપણમાં મને આંબેડકર અટક આપનાર આ ગુરુજી મહાદેવ આંબેડકર સ્વયં બ્રાહ્મણ છે. આજે અચાનક જ મને મળવા આવ્યા એથી હું ઉપકૃત થયો છું અને એમના પાવન પગલાં મારા કાર્યાલયમાં પડ્યા તેથી ધન્યતા અનુભવું છું. તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની આ વાત સાંભળી અને ઉપસ્થિત બધા જ લોકોએ એમને પ્રણામ કર્યા. એક જમાનાનું બાળક આંબેડકર આજે મહાન વિદ્વાન ડૉક્ટર આંબેડકર બની ગયો છે, છતાંય એની નમ્રતા કે એમની ગુરુ ભક્તિમાં ક્યાંય કમી આવી નથી એ જોઈને ગુરુજીની આંખમાં હર્ષના આંસુ આવ્યા અને ભીમરાવનો આદર પામીને ગુરુજી તો ભાવ વિભોર થઈ ગયા અને એટલું જ બોલ્યા, ભીમા તે તારા કુળનું નામ તો દીપાવ્યું જ છે પણ તારે લીધે મને યશ મળ્યો છે, તું અમર થવાનો છે. ગુરુજીએ થોડીક વાતો કરી અને જવાની તૈયારી કરી એટલે બાબા સાહેબ બોલ્યા, સાહેબ મેં હજી કમાણી કરી નથી છતાંય મારી ઈચ્છા છે કે હું ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપના ચરણોમાં સમર્પિત કરી ગુરુ દક્ષિણા અર્પણ કરું. અને એકવાર ગુરુજી સવારના સમયે કાર્યાલયમાં પુનઃ પધાર્યા અને ડૉક્ટર આંબેડકરે 5 પાન 5 સોપારી સવા રૂપિયો અને નવી ધોતી ગુરુ દક્ષિણા રૂપે ગુરુજીને ચરણે ધર્યા. તો આ રીતે બાબા આંબેડકર છે એમણે આટલી ઊંચાઈઓ આટલું બધું અભ્યાસ કર્યો હોવા છતાં પોતે એવા નિષ્પૃય, નિરાભિમાની અને નિર્મળ રહ્યા હતા. આગળ પણ આપણે બીજા તાસની અંદર એમના જીવન અને તેમના લક્ષણો વિશે, તેમના ગુણો વિશે આગળ આપણે સમજ પ્રાપ્ત કરીશું. આભાર.